તો અધ્યાય 6 ની ઝાંખી આપણી સમક્ષ છે. એમાં આપણે જોઈશું કે અષ્ટાંગ યોગમાં કેવી રીતે આગળ વધવાનું છે, પછી ભગવાન બતાવવાના છે કે અષ્ટાંગ યોગના તબક્કા કયા કયા છે. મનને કાબુમાં રાખવા માટે કે શું કામ આવશ્યકતા છે એ ભગવાન આગળ બતાવવાના છે. અને અર્જુનજીને પ્રશ્ન થશે કે અસફળ યોગીની શું ગતિ થાય છે, ભક્તિ યોગી સર્વોચ્ચ યોગી એ ભગવાન અહીંયા આપણને બતાવવાના છે. તો હવે અધ્યાય 6 ની શરૂઆત આપણે કરીએ. તો યોગનો સાચો અર્થ શું છે, તમને બધાને શું લાગે છે? તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. યોગ, હવે તમે બધાએ પણ કીધું છે કે આપણે યોગ કરીએ છીએ, તો યોગ એટલે શું, તમને શું લાગે છે? ભક્તિ પ્રીતિ અર્થે અથવા તો ભગવત પ્રીતિ અર્થે જે કઈ કાર્ય કરી સાચો કર્મ યોગ છે. જી માતાજી, ખૂબ સરસ. હજી કોઈને કઈ એડ કરવું છે? તમે બધા પોતપોતાના મત મૂકી શકો છો. હરે કૃષ્ણ. એટલે યોગ એટલે આપણે જે ફિઝિકલી ફિટ રહેવા માટે ભી કરી શકીએ. જે યોગ એટલે, યોગ જે શબ્દ છે એ સંસ્કૃત શબ્દ યુજ થી બનેલું છે. એનો અર્થ થાય છે યોગ એટલે કે જોડાવવું. તો ભગવાન સાથે જોડાવવું યોગનો સાચો અર્થ છે, કે ભગવાન સાથે જોડાવવું. તો આજકાલ જે છે અલગ અલગ પ્રકારના યોગ થાય છે, એને આપણે યોગ તરીકે ઓળખીએ છીએ. ફોરેનમાં ખૂબ પ્રચલિત છે કે બિયર યોગ, પછી આ ગોટ યોગ છે. જો કે પીઠ ઉપર ગોટ ઉભી છે ના, અને આવી રીતે યોગાસન કરે છે તો એને કહે છે કે ગોટ યોગ છે. પછી ઓફિસમાં કામ કરે ને કામ કરતા કરતા થાકી જાય તો બચપા આવી રીતે એક્સરસાઇઝ કરે તો એને કહે કે ચેર યોગ. ખૂબ અલગ અલગ પ્રકારના યોગ પ્રચલિત થઈ રહ્યા છે આજકાલ. તો યોગા ફોર કેડસન, યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, અને ચેર યોગા હમણાં જે આપણે જોયું, આવા અલગ અલગ પ્રકારના યોગ થઈ રહ્યા હોય છે. તો એક જે પિક્ચર છે ટોપમાં, તો રાઈટ સાઈડની ટોપમાં એક પિક્ચર છે, એ કયું છે? ઝૂમ કરું, આ પિક્ચર તમને દેખાઈ રહ્યું છે ને? આ કોઈને આઈડિયા છે કયું પિક્ચર, કોનું પિક્ચર છે અહીંયા? હરે કૃષ્ણ. કોઈ યોગી જેવા દેખાય છે તમને? કોણ છે? કોઈને આઈડિયા નથી. ઓકે, તો આ છે હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુ ખૂબ તપસ્યા કરે છે, એ પણ યોગી છે. તો હવે આપણે જોઈશું કે કેવા પ્રકારના યોગી આપણે થવું જોઈએ, ભગવાન કેવા પ્રકારના યોગીની વાત કરે છે. તો આ જે યોગી છે, કે રાવણ પણ આમ જોવા જઈએ તો રાવણ પણ ખૂબ તપસ્યા કરે છે, શિવજીને પ્રસન્ન કરે છે, અને ભસ્માસુર હોય છે, આ હિરણ્યકશિપુ છે, એટલી ઘોર તપસ્યા કરે છે કે એની આજુબાજુ જે છે કે કીડીઓના રાફડા જેવું બની જાય છે. પછી એનું શરીર પણ એકદમ સુકાઈને હાડ પિંજર જેવું બની જાય છે. બ્રહ્માજી જયારે પ્રસન્ન થાય છે એની તપસ્યાથી, પછી આવીને દિવ્ય જલ છાંટે છે, ત્યારે એને પોતાને ફરીથી તંદુરસ્ત શરીરની પ્રાપ્તિ થાય છે. તો આવા લોકો જે છે એ તપસ્યા કરે એ પણ યોગી છે. પણ આવા યોગી ની શું ગતિ થાય અને કેવા યોગી સાચા યોગી કહેવાય છે એ ભગવાન આપણને આ અધ્યાયમાં બતાવવાના છે. તો અલગ અલગ પ્રકારના જે યોગ છે, યોગ સિક્રેટ ફોર બિઝનેસ સક્સેસ, યોગા ટેનિસ, યોગા ઓફિસ યોગા, અને આવા બધા. અને આજકાલ જે ખૂબ વધારે પ્રચલિત છે એ છે કે વેટ લોસ. વધારે કહીને વેટ લોસ માટે આજકાલ યોગા પ્રચલિત થાય છે. તો અષ્ટાંગ યોગ શું છે? આપણે બધાએ અષ્ટાંગ યોગનું નામ સાંભળ્યું હશે. તો તમે મને બતાવો કે અષ્ટાંગ યોગ એટલે શું? હરે કૃષ્ણ. શરીરના 8 અંગ દ્વારા જે આપણે યોગ કરીએ છીએ અષ્ટાંગ યોગ. ઓકે, હજી કોઈને કઈ ઉમેરવું છે અષ્ટાંગ યોગ ના વિશે? ભક્તિ, એમાં ભક્તિ, કીર્તન, સ્મરણ, પછી યોગ, ઈ બધા એ પ્રકારના હોય ઈ અષ્ટાંગ યોગ કહેવાય. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી માતાજી. ઓકે, તો અષ્ટાંગ યોગ એટલે કે યોગના 8 અંગ છે. તમે બધા સાંભળેલું છે યોગના 8 અંગો હોય છે. હરે કૃષ્ણ. ઓકે, તો આપણે આ અધ્યાયમાં હવે ડિટેલમાં જોઈશું કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ, આ જે છે ને એ યોગના 8 અંગ છે. તો એના વિશે ડિટેલમાં ભગવાન આપણને આ અધ્યાયમાં જણાવવાના છે.
श्री भगवान उवाच अनाश्रित कर्म फलम कार्यम कर्म करोति स संन्यासी च योगी च निरग्नि पूर्ण पुरुषोत्तम परमेश्वर बोल्या जे मनुष्य पोताना कर्म ना फल प्रति अनासक्त छे अने जे पोताना कर्तव्य अनुसार कर्म करे छे ते संन्यासी छे तथा तेज साचो योगी पण छे अने नहीं के जे अग्नि पकतावतो नथी अने कर्तव्य कर्म करतो नथी। तो भगवान हवे अहीं असली योगी कोने कहेवाय एनी व्याख्या आपी रह्या छे कि भगवान कही रह्या छे कि जे कर्म ज करतो नथी एना करता जो अग्नि ज नथी पकतावतो एटले काई पण कर्म नथी करतो पोताना माटे आवा अने कर्तव्य कर्म थी जे विमुक्त थई जाय छे एना करता कयो श्रेष्ठ छे। तो भगवान कहे छे कि जे पोताना जे नियत कर्म छे ए करे छे पण कर्मना फल प्रति अनासक्त थईने पोताना कर्तव्य कर्म करे छे ए साचो योगी छे ए साचो संन्यासी कहेवाय। भगवान एक उदाहरण पण आप्युं हतुं ने कि एक आपणे जोयुं हतुं पिक्चरमां साधुना फोटा साथे केवी वस्तु हती एनी शोभे न एवी वस्तु हती। तो भगवाने कीधुं हतुं ने कि ए तो मिथ्याचारी कहेवाय जो तमे कर्मेन्द्रियो थी संन्यास लई लो अने मन जो तमारो इंद्रिय इंद्रियमां जो तमारो मन विमुख होय छे तो तमे जे छे ए मिथ्याचारी छो ढोंगी छो आवी रीते भगवाने बतावी हतुं ने। तो भगवान कहे छे कि कर्म ना फल प्रति अनासक्त थवानुं छे कर्म ने क्यारे पण छोड़वानुं नथी। मनुष्य पोताना मननी सहायता थी पोतानो उद्धार करवो जोईए अने पोतानो पतन थवा देवुं न जोईए। आ मन बद्ध जीवनुं मित्र पण छे अने शत्रु पण छे। तो भगवान बतावी रह्या छे कि आपणे केवी रीते कर्म करवुं जोईए कि आपणे आपणे मननी सहायता थी उद्धार पोतानुं करवुं छे। जे आपणुं मन छे भगवान कहे छे कि मोटो शत्रु पण ए छे आपणो અને સૌથી મોટો મિત્ર પણ એ જ છે। ઘણી વાર આપણને લાગે કે અમારી સાથે આ ખરાબ વર્તન કરે છે આ મારો શત્રુ છે નહીં પણ ભગવાન બતાવી રહ્યા છે કે આપણું પોતાનું મન જ સૌથી મોટો આપણો શત્રુ છે। ક્યારે શત્રુ બની જાય જ્યારે આપણે મનના આપણે ઇન્દ્રિયો જે છે એ મનના કંટ્રોલમાં જ્યારે હોય ત્યારે આપણો શત્રુ બની જાય છે અને પછી જ્યારે મન આપણી કંટ્રોલમાં છે તો મન આપણો સૌથી મોટો મિત્ર પણ બની રહે છે। તો યોગ અને ભોગ વચ્ચેનો તફાવત શું છે? યોગ એટલે કે मन ने जो वश में करीने कर्म आपणे करी शकीए तो ए योग छे अने भोग एटले के आपणे सतत इंद्रियोनी पाछळ पोताना इंद्रियो सुख माटे आपणे जे कंई पण करीए छीए ए भोग छे। जेणे मन पर विजय मेळव्यो छे तेने माटे मन ए सर्वश्रेष्ठ मित्र छे पण जे आम करवामां निष्फळ निवड्यो छे तेने माटे मन एक सौथी मोटो शत्रु बनी रहे छे। हमणां ज आपणे जोयुं ने के जो आपणे मनना कंट्रोलमां छीए मन આપણા પાસેથી બધું કામ કરાવીને લે એની જે ઠીક લાગે એવું જ આપણે વર્તન કરીએ છીએ તો પછી આપણો એ સૌથી મોટો શત્રુ છે। જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે। આવા પુરુષ માટે સુખ દુઃખ ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે। તો ભગવાન અહીંયા બતાવે છે કે મનને જો વશમાં કરી શકો મનને જો આપણે જીતી શકીએ તો પછી આપણી માટે આપણે શાંતિ પ્રાપ્ત કરેલી છે અને પરમાત્માને પણ પ્રાપ્ત કરેલું છે એવું સમજવું જોઈએ કારણ કે તો આપણી માટે કોઈ પણ પરિસ્થિતિમાં આપણે વિચલિત થતા નથી। સુખ દુઃખ આવ્યા કરે ઠંડી ગરમી આવ્યા કરે અથવા તો માન અપમાન હોય બધી પરિસ્થિતિઓમાં આપણે સમદૃષ્ટિથી એક સમાન એટલે કે સ્થિર બુદ્ધિથી જેવી રીતે બીજા અધ્યાયમાં ભગવાને સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આપણને જણાવ્યા હતા તો સ્થિર બુદ્ધિથી કેવી રીતે રહી શકીએ આપણે જ્યારે આપણું મન જે છે એ વશમાં હોય તો। તો અષ્ટાંગ યોગની વાત કરી હતી હમણાં આપણે તો અષ્ટાંગ યોગ એટલે કે આઠ અંગ યોગના જે આઠ અંગ છે એ હવે આપણે ડિટેલમાં જોઈશું। તો યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ આ બધા આઠ અંગો છે યોગના। તો હવે યોગની દ્વારા તમે મને હવે જણાવો કે કલયુગમાં યોગ કરીને અષ્ટાંગ યોગ આ જે તમારી સમક્ષ છે આઠ અંગ યોગના એ કરવું પોસિબલ છે કે નથી? હરે કૃષ્ણ, તમને શું લાગે છે કલયુગમાં આપણે કરી શકીએ અષ્ટાંગ યોગ? હા, સમાધિ કે એવું કઈ ન કરી શકીએ પણ હજી ભગવાને દર્શાવેલા જે માર્ગ છે નામ જાપ નો કલયુગમાં એ જ સર્વશ્રેષ્ઠ છે। જી માં જય શ્રી માતાજી, ખુબ સરસ। હજી બીજા બધા પોતાને બતાવો શું તમને લાગે છે? ધરા માતાજી શું લાગે, કરી શકીએ આપણે? જય શ્રી માતાજી, વૈભવી માતાજી, પ્રાણાયામ આસન નિયમ ધરણ ધ્યાન એ કરી શકીએ, સમાધિ એન્ડ
મહેન્દ્ર પ્રભુજી શું લાગે છે? વૈભવી માતાજી, પ્રફુલ્લ માતાજી, આપણે સમાધિ સુધી કરી શકીએ, કરી શકીએ બધા? ઓકે, ઠીક છે. તો તમને બધાને તમે પોતપોતાના મત બતાવ્યા છે, હવે આપણે ભગવાનનું મત જોઈશું કે ભગવાન શું કહી રહ્યા છે અષ્ટાંગ યોગના વિષયમાં. તો પહેલું જે છે યમ, યમમાં ભગવાન બતાવી રહ્યા છે કે યમ એટલે ડૂઝ છે, કે શું કરવું જોઈએ આપણે, એ ડૂઝ એટલે કે યમ છે. અહીંયા તેણે એકાંત સ્થળે, એટલે કે યોગીની વાત થઈ રહી છે અહીંયા, એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. તો પહેલી જે વાત ભગવાન બતાવી રહ્યા છે એ છે કે યોગીને કેવું સ્થાન ચૂઝ કરવું જોઈએ, તો એકાંત સ્થળે જવું જોઈએ. હવે તમે મને જણાવો કે એકાંત સ્થળ, હમણાં કલયુગમાં આપણે છીએ તો આપણી માટે એકાંત સ્થળ શોધવું પોસિબલ છે? મળી રહે આપણને આવું સ્થળ? નો, આપણે ઘરે જ કરી શકીએ સવારે વહેલા. તો યસ માતાજી, તમે તમારો અભિપ્રાય બતાવ્યો, ધન્યવાદ. તો એકાંત સ્થળ પહેલા કેવું હતું કે વનમાં જતા હતા લોકો, અને જયારે ગુરુકુલમાં ભણતા હતા, ગુરુકુલથી શિક્ષણ લઈને આવે તો એમને બધું શિક્ષણ શીખવવામાં આવતું કે મિનિમમ રિસોર્સિસ સાથે કેવી રીતે આપણે પોતાનું જીવન જે છે એ વ્યતીત કરી શકીએ, અને ફળ ફૂલ એ બધા ખાઈને જે નેચરલી આપણને પ્રાપ્ત થાય છે તો કેવી રીતે આપણે જીવી શકીએ, અથવા તો જે હિંસક પ્રાણીઓ છે વનમાં જઈએ છીએ તો હિંસક પ્રાણીઓનો પહેલા તો ખૂબ જ ભય હતું, તો એમની સાથે કેવી રીતે ડીલ કરી શકીએ, પોતાનું રક્ષણ કરવાનું, શસ્ત્ર ચલાવવાનું, એ બધું શિક્ષણ પહેલા આપવામાં આવતું હતું. એટલે પહેલા જે લોકો છે એ ઇઝીલી એકાંત સ્થળમાં જઈને ખૂબ તપસ્યા ધ્યાનથી કરી શકતા હતા. પણ હમણાં કલયુગમાં કેવું છે કે એકાંત સ્થળ આપણે ગોતવા જઈએ તો સ્થળ જનરલી આપણે પાર્ક કે એવું કઈ જે જગ્યા હોય જ્યાં કોઈ આવતું જતું નથી એવી જગ્યા શોધવા જઈએ તો ત્યાં પ્રેમી પંખીડાઓનું ત્રાસ એ લોકો ત્યાં હોય, અથવા તો એવા લોકો હોય જે એડિક્શન કરે, ખરાબ કર્મો જે કરે છે એવા લોકો હોય છે. તો એકાંત સ્થળ મળી પણ જાય તો પવિત્ર હોતું નથી, અને જો પવિત્ર જગ્યા મળે તો પછી ત્યાં એકાંત સ્થાન આપણને મળતું નથી, કારણ કે ટેમ્પલ છે, મંદિરો જે છે ત્યાં આપણને પવિત્રતા મળી રહે, પણ ત્યાં આજકાલ કેટલી ભીડ હોય છે ત્યાં પણ, તો એકાંત સ્થળ ત્યાં ન મળી રહે. તો એવી રીતે પહેલું જ જે કન્ડિશન છે યમ અષ્ટાંગ યોગની, એ પણ આપણી માટે કલયુગમાં પોસિબલ નથી. પછી બીજું જે છે આવે છે કે નિયમ, એટલે કે ડોન્ટ્સ, શું નથી કરવાનું એ છે નિયમમાં. જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે કે પૂરી ઊંઘ લેતો નથી, તેને માટે યોગી થવાની શક્યતા નથી. મનુષ્ય આહાર વિહાર નિદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહેવું જોઈએ. શાસ્ત્રમાં બતાવેલું છે, બધું વર્ણન આપેલું છે કે કેવું આહાર આપણે કરવું જોઈએ. આજકાલ તો શું છે, આપણે કયા સમય સુધી આહાર લઈ લેવું જોઈએ, સમય પણ નિર્ધારિત હોવું જોઈએ. પણ આજકાલ તો આપણે સૂર્યાસ્તની પાછળ પહેલા કોઈ આહાર લેતા નહોતા, અને આજ આપણે હમણાં શું કરીએ કે રાતના મોડે સુધી આપણે આવું બધું ફાસ્ટ ફૂડ લેતા હોઈએ છીએ, પિઝા બર્ગર એવું બધું આપણે ખાતા હોઈએ છીએ. પછી નિદ્રાનું પણ એક ટાઈમિંગ હોય છે, ક્યારે ઉઠવાનું છે ક્યારે સુવાનું છે એ આપણને ખબર જ નથી આજકાલ. પેલા લોકો એ બધું ફોલો કરતા હતા જે શાસ્ત્રોમાં આપેલું છે, તો વહેલો સુઈ જતા, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જતા. પણ આપણે લેટ સુધી આપણે ખાયા કરીએ અને પછી મોડેથી સવારે ઉઠીએ, પછી આપણે અમુક આસન કરીએ, આપણને એમ થાય છે કે આપણા યોગા થઈ રહ્યા છે. એની પાછળ આવે છે કે આસન કેવું હોવું જોઈએ. તો ભગવાન બતાવે છે કે આસન કુશાગ આસને જમીન પર પાથરવું અને તેની ઉપર મૃગ ચર્મથી ઢાંકી પછી એના પાછળ સુવાણા વસ્ત્રથી પાથરવું. તો કુશાઘાસ એવી હોય છે જેમાંથી એક વિશિષ્ટ સ્મેલ આવે છે, જેના સ્મેલથી જે કીટક હોય છે, બારીક બારીક જીવજંતુ હોય છે, કીડી મકોડા એ બધા દૂર રહે છે, એ નજીક નથી આવતા. કારણ કે જો એમાં જ ધ્યાન હોય, કીડી મકોડા હેરાન કર્યા કરે, તો પછી યોગીનું ધ્યાન કેવી રીતે કેન્દ્રિત થાય? અષ્ટાંગ યોગનું આપણે જોયું ને કે અંતિમ લક્ષ્ય શું છે, તો સમાધિ સુધી પહોંચવાનું અષ્ટાંગ યોગનો અંતિમ લક્ષ્ય એ છે. તો પછી ભગવાન કહે છે કે મૃગચર્મ પાથરવાનું, એટલે કોઈને એમ થાય કે હિંસાની વાત થઈ રહી છે અહીંયા, પણ એવું નથી. મૃગચર્મ એટલા માટે કારણ કે જયારે વનમાં જતા હતા, એવું નહીં કે કોઈ પશુની હિંસા કરી ને પછી એનાથી મૃગચર્મ પ્રાપ્ત કરી. વનમાં જયારે જતા હતા તો ત્યાં પડેલું હોય કે સિંહે કોઈ શિકાર કરેલું હોય તો એવા જે જાનવરો પડ્યા હોય તો એમની જે છાલ હતી
એ નદીના પાણીમાં ધોઈને પછી એ વાપરવામાં આવતી. શું કામ? તો એનાથી પણ એક વિશિષ્ટ પ્રકારની ગંધ આવે, જેનાથી અમુક પ્રકારના જે હિંસક સર્પ જેવા જે પશુઓ છે જે નુકસાન પહોંચાડી શકે આપણને એ દૂર રહે છે. જો એમાં જ ધ્યાન હોય તો પછી આપણું ધ્યાન ભગવાનમાં અથવા તો ધ્યાન કરવામાં આપણું ધ્યાન ન લાગે એટલા માટે. અને ઉપર સુવાળો વસ્ત્ર પાથરવાનું છે, પછી આસન કેવું હોવું જોઈએ? ન તો બહુ ઊંચું, ન તો બહુ નીચું. જો ખૂબ ઊંચું આસન હોય તો એક તો યોગીને ગર્વ પણ થઈ શકે પોતાના ઉપર, અથવા તો પડી જવાનો પણ ભય રહે. અને આસન જો ખૂબ નીચે હોય તો જેવી રીતે હમણાં જોયું કે નાના નાના જે જીવજંતુઓ છે એમનું ભય રહે, એ સતાવતો હોય છે. તો આસન એટલા માટે એ બરાબર હોવું જોઈએ, ન ઊંચું હોય ન નીચું હોય એનું ધ્યાન રાખવાનું છે. અને પછી પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. સ્થાન કેવું હોવું જોઈએ? તો એની ખૂબ શુદ્ધતા હોવી જોઈએ, પવિત્રતા હોવી જોઈએ. પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ. તો બેસવાનું પણ કેવું છે કે આમ સ્ટ્રેટ બેસવાનું છે, આપણી જે બેક છે એકદમ સ્ટ્રેટ રાખવાની છે, આવા બધા યોગીએ ધ્યાન રાખવાનું છે. તો એની યોગીએ પોતાનું શરીર ગરદન તથા માથું સીધું ડટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ પર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. આ પ્રમાણે તે સ્થિર તથા સંયમિત મનથી ભય રહિત તથા વિષય જીવનથી સંપૂર્ણ રીતે મુક્ત થઈને મનુષ્ય અંતકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. હવે આગળ ભગવાન જણાવી રહ્યા છે કે યોગી સ્ટ્રેટ બેસવું જોઈએ, પછી પોતાની ગરદન માથું એ બધું આખું સ્ટ્રેટ ટટ્ટા રાખી અને નાકનો જે અગ્રભાગ છે ત્યાં દ્રષ્ટિને સ્થિર કરવાનું છે. કારણ કે અહીંયા ત્યાં જો અદૃષ્ટિ થયા કરે તો પછી ધ્યાન ત્યાં જાય તો ધ્યાન આપણું ભંગ થઈ જાય. અને પછી શું કરવાનું છે? તો ભગવાન કહી રહ્યા છે મનને સ્થિર કરવાનું છે અને ભય રહિત તથા વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને શું કરવાનું છે? તો અંતકરણમાં મારું ચિંતન, ભગવાન કહી રહ્યા છે અહીંયા મારું ચિંતન, શ્રી કૃષ્ણનું ચિંતન કરવાનું છે. એ જ યોગીનો પોતાનું અંતિમ ધ્યેય છે. યોગ આપણે જોઈએ ને કે અષ્ટાંગ યોગ, તો યોગ કરીને ધીરે ધીરે આ બધા જે યોગના પ્રકાર છે એ કરીને અંતિમ શું છે, એનું ધ્યેય શું છે, તો ક્યાં પહોંચવાનું છે? આપણે ભગવાન કૃષ્ણના ચિંતન સુધી એમનું ધ્યાન કરવાનું છે. અમુક લોકો ને આમ બેસી જાય અને ઓમ આમ કરીને ધ્યાન કોનું કરે? તો નિરાકારનું. હવે આગળના અધ્યાયમાં આવશે કે અર્જુનજી એ પણ પ્રશ્ન પૂછવાના છે ભગવાનને કે નિરાકારની અમે ઉપાસના કરીએ એ શ્રેષ્ઠ ગણા છે, અથવા તો તમારા સાકાર રૂપને અમે ભજીએ એ શ્રેષ્ઠ ગણા છે? તો ત્યાં આપણે હજી ડિટેલમાં જોઈશું. પછી આવે છે કે પ્રાણાયામ. પ્રાણાયામમાં ભગવાન કહી રહ્યા છે કે સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને દૃષ્ટિને બે ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને શ્વાસ તથા ઉચ્છવાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. આપણને પ્રાણાયામ એટલે શું ખબર હોય છે કે બસ આમ અનુલોમ વિલોમ કરીએ, કપાલભાતી કરીએ, કુંભક રેચક કરીએ કે શ્વાસ અંદર લેવાનું, પછી થોડીક વાર એને હોલ્ડ કરીને રાખવાનું, પછી ઉચ્છવાસ કરી દેવાનું. આવી રીતના જે છે આવું આપણે કરીએ, અથવા તો એક નસકોરાથી આપણે શ્વાસ લઈએ, બીજાથી છોડીએ, અનુલોમ વિલોમ, આપણે લાગે કે પ્રાણાયામ આપણું થઈ રહ્યું છે. અને આપણું પ્રાણાયામ કરવાનું ગોલ શું હોય છે? કે પ્રાણાયામ આપણે કરી રહ્યા છીએ તો આપણને એમ થાય કે હેલ્થ આપણી જે છે એ સારી રહે. આપણું લક્ષ્ય પણ એ જ હોય છે ને. યોગ જે આપણે કહીએ છીએ, યોગ કરીએ અથવા તો પ્રાણાયામ કરીએ, તો આપણું ઇન્ટેન્શન શું છે? કે આપણી હેલ્થ સારી રહે છે ને. એવું આપણને ક્યાં હોય છે કે આનાથી આપણને ભગવત પ્રાપ્તિ કરવાની છે એવું ઇન્ટેન્શન આપણે રાખતા જ નથી. તો અહીંયા પ્રાણાયામમાં ભગવાન શું બતાવી રહ્યા છે કે શ્વાસને નિયંત્રિત કરી ને પછી શું કરવાનું છે? તો મન બુદ્ધિ અને ઇન્દ્રિયોને વશમાં રાખવાની પ્રેક્ટિસ કરવાની છે. પ્રાણાયામનું રિયલ મિનિંગ એ જ છે કે આપણી મન બુદ્ધિ અને જે ઇન્દ્રિયો છે એને આપણે કંટ્રોલમાં રાખી તો જ આપણે ભગવાનમાં મન સ્થિર કરી શકીએ ને. ભગવાન કહે છે કે મન, ભગવાન જયારે પણ માંગે છે અર્જુનજી પાસેથી મન માંગે છે, તો પછી બધી જે બીજી વાતો છે એનાથી આપણે મુક્ત થઈ શકીએ અને ભગવાનમાં મન આપણે લગાવી શકીએ. પછી આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહારમાં ભગવાન બતાવી રહ્યા છે કે આ પ્રમાણે શરીર મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મન વાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામ એટલે કે કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. તો શરીર મન અને કર્મ માં આવી રીતે સંયમથી જો વર્તીએ તો ભગવાન કહે છે કે એને ભગવત ધામની પ્રાપ્તિ થાય છે.
तो अष्टांग योग थी पण आपणे भगवत प्राप्ति करी शकीए। पण एना जे पगथिया छे आपणे जोई रह्या छे ने कि आठ जे पगथिया छे, आठ जे स्टेप्स एमां आवे छे, ए केटला एमां नियम छे अने केटली दृढ़ताथी करवानुं छे, केटलो बधुं फॉलो करवानुं भगवान अहींया बतावी रह्या छे आपणे। के अने पछी आवे छे के धारणा। धारणामां शुं छे? ज्यारे योगी योगाभ्यास द्वारा पोताना मानसिक कार्यने संयमित करी ले छे अने अध्यात्ममां स्थित थई जाय छे, अर्थात सर्व भौतिक इच्छाओथी रहित थई जाय छे, त्यारे ते योगमां सुस्थिर कहेलो कहेवाय छे। के जेटली पण भौतिक इच्छा छे, जनरली आपणने आ जगतमां शुं छे तो बधी भौतिक इच्छाओ ज होय छे, आपणने आध्यात्मिक इच्छाओ आपणे करता ज नथी। तो भौतिक इच्छाओमां आपणे फसायेला होईए छीए कि दिवसभरमां એ મને પ્રાપ્ત કરવું છે, તે પ્રાપ્ત કરવું છે, આવી રીતે ભૌતિક ઈચ્છાઓમાં સતત આપણે ફસાયેલા છીએ। તો પછી એવી રીતના જો આપણે એનાથી જ્યારે રહિત થઈએ તો જ આપણે યોગમાં સ્થિર થઈ શકીએ। પછી છેલ્લી આવે છે આઠમો જે અંગ છે એ છે ધ્યાન। ધ્યાનમાં શું છે? તો જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે। હવે વાયુ રહિત જો જગ્યા છે, પવન ખૂબ હોય તો દીવો કેવી રીતે આમ હલન ચલન કરે છે, પણ પવન નથી જે જગ્યા ઉપર તો સ્ટ્રેટ હોય છે ને, એની જે દીવાનો જ્યોત જે હોય છે, તો ભગવાન કહે છે કે મન પણ એવી જ રીતે સદા સ્થિર કોનામાં, તો ભગવાનમાં સદા સ્થિર થાય ત્યારે જ એ યોગનો જે રિયલ મિનિંગ છે, જે રિયલ ગોલ છે કૃષ્ણને પ્રાપ્ત કરવું, એ કરી શકે છે। એના પાછળ સોરી એ સાતમો અંગ હતું, અને આઠમો જે છે સમાધિ। સમાધિમાં ભગવાન કહે છે કે જેને સમાધિ કહેવામાં આવે છે તે પૂર્ણ અવસ્થામાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે। આ સ્થિતિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર આનંદ માણી શકે છે। તે આનંદાવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે। એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય એમ તે માનતો નથી। આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી। ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે। તો આ ભૌતિક જગતમાં આપણે છીએ તો કન્ટિન્યુ આપણને એક પાછળ એક દુઃખ આવ્યા જ કરે છે, કારણ કે ભગવાન પોતે પણ આઠમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં કહે છે કે આ સંસાર કેવું છે, ભૌતિક જગત કેવું છે, તો દુઃખાલયમ છે। તો કન્ટિન્યુ આપણને કોઈ ને કોઈ દુઃખ આવે છે। તો જ્યારે સમાધિની અવસ્થામાં પહોંચી જાય છે યોગી, ત્યારે ભગવાન કહે છે કે એ દુઃખથી સંસાર, ભૌતિક સંસારના જે વાસ્તવિક દુઃખ છે એમાંથી મુક્ત થઈ શકે છે। તો આવું આઠ અંગ ભગવાને યોગના જે બતાવ્યા છે, જેનું ઇન્ટેન્શન છે ભગવત પ્રાપ્તિ, કૃષ્ણને પ્રાપ્ત કરવું। મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ। હવે આપણું મન કેવું હોય છે કે ખૂબ અસ્થિર હોય છે, ખૂબ ચંચળ હોય છે, તો કન્ટિન્યુ અહીંયા ત્યાં ભાગ્યા કરે છે। ઘણી વાર આપણને એમ લાગે કે આપણે કોઈ ક્લાસ અટેન્ડ કરીએ તો, અથવા તો અહીંયા પણ આ ભગવદ્ ગીતાના ક્લાસમાં તમે છો તો આપણને એમ લાગે કે આપણે સાંભળી રહ્યા છીએ, પણ થોડીક વારમાં જ એમ થાય કે મન બીજે ક્યાંક ભટકતું હોય છે। ફિઝિકલી તો આપણે પ્રેઝન્સ હોઈએ છીએ, પણ મેન્ટલી ઘણી વાર ટીચર્સ પણ આપણા કહે ને કે મેન્ટલી તમે બધા અબસેન્ટ છો જ્યારે આપણે ભણતા હતા, તો એવી રીતે મન જે છે આપણું કન્ટિન્યુ અલગ અલગ જગ્યા ઉપર ભટકતું રહે છે। તો એને ભગવાન કહે છે કે વશમાં કરવું જોઈએ, પાછું વાળી લેવું જોઈએ, જ્યાં પણ જાય છે ત્યાંથી પાછું વાળી લાવવું જોઈએ। તો અર્જુન જે જ્યારે આ અષ્ટાંગ યોગ વિશે ભગવાનથી જાણ્યું ત્યારે અર્જુનજી શું કહે છે ભગવાનને, કે અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે। ભગવાનને અર્જુનજી શું કહી રહ્યા છે કે હમણાં જે તમે વર્ણન તો કર્યું છે અષ્ટાંગ યોગ પદ્ધતિનું, પણ મને તો અવ્યવહારુ લાગી રહી છે। હવે આપણે આપણામાંના ઘણા લોકોને એમ થાય ને કે યોગ આપણે કરી શકીએ છીએ કલયુગમાં, તો પણ ભગવાનને જ્યારે વર્ણન કર્યું ત્યારે અર્જુનજી પોતે ના પાડી દે છે કે મને નથી લાગતું કે મારાથી આ થઈ શકે છે, કારણ કે મન કેટલું ચંચળ છે, કેટલું અસ્થિર છે, એને તમે કહો છો કે વશમાં રાખવાનું છે, એને વશમાં કેવી રીતે રાખી શકાય? તો હમણાં જ આપણે જોયું ને કે કળિયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે તે સમજાવો। તો હમણાં આપણે જોયું કે કલયુગમાં મુશ્કેલ છે કારણ કે આ બધા આપણે જોયા ડૂઝ ડોન્ટ્સ અને આસન કેવું હોવું જોઈએ, એ બધા પહેલું જ જે નિયમ છે એ આપણી માટે મુશ્કેલ છે। એકાંત સ્થાન, પવિત્ર સ્થાન એવું જ શોધવું જ આપણી માટે મુશ્કેલ છે,
तो बधा पगथियाथी पसार थवू कलयुगमां आपणी माटे ए पॉसिबल नथी। अष्टांग योगथी भगवत प्राप्ति सुधी पहोंचवू आपणी माटे मुश्किल नथी। अर्जुनजी जेवा अर्जुनजी पोते ना पाड़ी दे छे। हवे आपणे जोईशुं के अर्जुनजी केवा योद्धा हता, केवा योगी ज कहेवाय अर्जुनजी ने, पण तो केवा हता ए। तो पहली जे घटना तमारी समक्ष छे, कई घटना छे? हरे कृष्ण, એ ઘટના નું બધાને ખ્યાલ છે? આ ત્રણેય ઘટના અર્જુનજીની છે, માછલીની આંખને સ્થિર કરીને કરે છે। હા, તમે બીજી ઘટના બતાવી રહ્યા છો। યસ માતાજી, પહેલી ઘટના કઈ છે? ઉડતા પક્ષીને આંખમાં આંખ વીંધે છે। જી પ્રભુજી, પહેલી ઘટના મહાભારત સિરીઝમાં પણ આપણે બધાએ જોઈ છે કે નાનો જયારે હોય છે, ગુરુકુળમાં શિક્ષણ લે છે, તો દ્રોણાચાર્ય બધાને પૂછે છે ને શું દેખાઈ રહ્યું છે। કોઈ કહે છે કે પક્ષી દેખાઈ રહ્યું છે, કોઈ કહે છે ઝાડની ડાળી દેખાઈ રહી છે, કોઈ કહે છે પાંદડા દેખાય છે, પણ અર્જુનજી કેવળ એવા હોય છે જે કહે છે કે મને પક્ષીની આંખ દેખાઈ રહી છે। તો નાનપણથી જ એવા ધ્યાન, એટલું એમનું કોન્સન્ટ્રેશન હતું, એટલું પાવરફુલ હતું। પછી બીજી ઘટના જેવી રીતે માતાજી હમણાં બતાવી, ક્યારની છે એ ઘટના? દ્રૌપદીના સ્વયંવરની, કે ત્યારે એ બ્રાહ્મણના વેશમાં હતા અને ત્યારે જે સ્વયંવર હતું, તો બધામાંથી જે શ્રેષ્ઠ, જે એ માછલીની આંખ વીંધી શકે એ જ સ્વયંવરમાં પાસ થઈ શકે અને દ્રૌપદી સાથે મેરેજ થઈ શકે એમ છે। જી માતાજી, ખૂબ સરસ। દ્રૌપદીના સ્વયંવરના સમયે નીચે પાણી હોય છે અને ઉપર ચક્ર આમ ફરતું હોય છે, એમાં માછલી ટંગાવેલી હોય છે, તો એ માછલી કન્ટિન્યુ આમ ફરે છે રાઉન્ડ રાઉન્ડ, તો એની આંખને નીચે એનું પ્રતિબિંબ જળમાં જોઈને એને વીંધવાનું હોય છે। તો આવું પણ કેટલા એ ધ્યાન એમનું કેટલું કોન્સન્ટ્રેશન હતું કે એ એવી રીતે પ્રતિબિંબ જોઈને પણ જે અસ્થિર માછલી છે એની આંખ વીંધી શકે છે। અને ત્રીજી ઘટના કઈ છે? હરે કૃષ્ણ, મને ખ્યાલ છે પાંચે પાંડવોની છે, વેદવ્યાસ જી, દ્રોણ જયારે શિક્ષણ એમનું આપી દે છે, પછી એમની પાસેથી ગુરુ દક્ષિણા ની માંગણી કરે છે। ગુરુ દક્ષિણા શું માંગે છે? કે દ્રુપદ, દ્રુપદ રાજા, હા, એને મારા ચરણોમાં લાવી દેવાનું, કારણ કે દ્રોણાચાર્ય ને દ્રુપદ નું મતલબ કોમ્પિટિશન હતી, વેર જેવું હતું, અને એના માટે દ્રોણાચાર્ય ગુરુ શિક્ષામાં ઈમાં। જી માતાજી, ખૂબ સ્ટાર્ટિંગમાં આપણે થોડીક આ ઘટના ડિટેલમાં જોવાનો પ્રયત્ન કરીએ છીએ। નાના જગ્યા સ્પર્ધામાં હતા, એમને દૂધ ન હતું, એમના મોઢા પર લોટનું પાણી જોઈ છે ત્યારે ખૂબ દુઃખ થાય છે એમને કે એમની પાસે ગાય પણ નથી, એટલા નિર્ધન હોય છે। પછી એમને યાદ આવે છે કે દ્રુપદે મને બાલપણમાં જયારે મેં એની સહાયતા કરી હતી, દ્રુપદની જયારે મેં જાન બચાવી હતી, ત્યારે એને મને કીધેલું કે જયારે તને જરૂર હોય ત્યારે હું પણ તારી આવી જ રીતે મદદ કરીશ, હું તો મોટો થઈને રાજા બનવાનું છું। પછી એ પોતાના મિત્ર, બાલપણના મિત્ર હોય છે, સાથે ભણે છે, તો દ્રુપદ રાજા પાસે જાય છે, તો ત્યાં દ્રુપદ રાજા કહે છે કે હું તને મિત્ર તો ન, મિત્ર તરીકે જો તું માંગે તો તને ન આપું હું, જો તું આમ બ્રાહ્મણ તરીકે મને આ માંગે તો હું તને ઘણી ગાયો આપવા તૈયાર છું। ત્યારે ખૂબ અપમાનિત લાગે છે દ્રોણને, ત્યારે એ ડિસાઇડ કરે છે કે હું એવા શિષ્ય તૈયાર કરીશ જે દ્રુપદને મારા શિક્ષણના બળથી એવા શિષ્ય તૈયાર કરીશ કે દ્રુપદને જે બંદી બનાવીને લઈ આવે, દ્રુપદનું અભિમાન જે દ્રુપદને થયું છે એ તોડવા માંગતા હતા। તો પછી એ પોતાના શિષ્યોને આજ્ઞા આપે છે, કૌરવો અને પાંડવોને, કે તમે દ્રુપદને જઈને બંદી બનાવીને લઈ આવો મારી સમક્ષ। તો પેલા કૌરવો જાય છે, દુર્યોધન માર ખાઈને પાછો આવી જાય છે, પછી પાંડવો જાય છે અને અર્જુનજી ખૂબ સારી રીતે યુદ્ધ કરે છે અને દ્રુપદને બંદી બનાવીને ગુરુદ્રોણના ચરણમાં લઈ આવે છે, એ ઘટના છે। તો એટલે કે એટલા મહાન બચપનથી જ આપણે જોઈ શકીએ કે ધ્યાનમાં કેટલું એમનું ધ્યાન કેન્દ્રિત હતું ને કેટલા મહાન યોદ્ધા હતા। તો એવા અર્જુનજી કહી રહ્યા છે કે અષ્ટાંગ યોગ મને અવ્યવહારુ લાગે છે અને મને નથી લાગતું કે એ પોસિબલ છે, કારણ કે મન કેટલો ચંચળ છે, અસ્થિર છે, એને વશમાં કરવું મને પોસિબલ નથી લાગતું। પછી આગળની જે ઘટના છે એ છે કે શિવજી સાથે જયારે અજ્ઞાતવાસમાં હતા
તો ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે અર્જુનજીને કે તમે શિવજીને પ્રસન્ન કરો અને પાશુ પ્રસ્તાસ્ત્ર કરીને જે શસ્ત્ર છે એ એમની પાસેથી પ્રાપ્ત કરો. તો અર્જુનજી ખૂબ તપસ્યા કરી છે શિવજીને, તો પછી શિવજી ને એમ થાય છે કે ચલો પરીક્ષા લઉં હું અર્જુનની. તો શિકારીના વેશમાં આવે છે શિવજી, અને પછી બંને જણા એક જે ભૂંડણ હોય છે એને બંને જણાનું તીર લાગે છે. તો શિવજી જે શિકારીના ભેષમાં છે કહે છે કે મેં એને પહેલા માર્યું છે, અર્જુનજી કહે છે કે મેં એને પહેલા માર્યું છે. આવી રીતે બંનેમાં યુદ્ધ થાય છે, અને પછી એની યુદ્ધ કલાથી શિવજી એટલા પ્રસન્ન થાય છે કે એને પાશુપતાસ્ત્ર જે અસ્ત્ર છે એ આપે છે. તો શિવજી એટલે કેટલા મહાન યોદ્ધા કહેવાય અર્જુનજી, કે ઇન્દ્ર સાથે યુદ્ધ કરીને અસ્ત્રો લઈ આવે, શિવજીને પ્રસન્ન કરે છે, યુદ્ધ કળામાં એટલા પારંગત હતા. એ કહી રહ્યા છે કે મને અવ્યવહારુ લાગે છે. તો આપણે એટલે કે અર્જુનજીને કમ્પેરિઝનમાં આપણે તો કઈ જ નથી, તો આપણાથી તો આવું યો ન જ થાય. હવે આ જે ઘટના છે નર નારાયણ રૂપમાં, ભગવાને ચોથા અધ્યાયમાં કીધું છે ને, અર્જુનજીને કીધું હતું કે તારા અને મારા ઘણા જન્મ થઈ ગયા છે પણ તને યાદ નથી અને મને બધું યાદ છે. તો નર નારાયણના રૂપે જયારે ભગવાન આવ્યા હતા ત્યારે અર્જુનજી નરના રૂપમાં ભગવાનના સાથે હતા. તો એવા મહાન જે ભગવાનના શાશ્વત ભક્ત છે અર્જુનજી, એવા અર્જુનજીને પોસિબલ લાગતું નથી. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવ દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરિવ સુદુષ્કરમ. અહીંયા અર્જુનજી કહી રહ્યા છે, હે કૃષ્ણ, મન ચંચળ ઉચ્છૃંખલ દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. મન કેવું છે એ બતાવી રહ્યા છે અર્જુનજી કે ખૂબ જ ચંચળ છે, એક સેકન્ડ પણ ક્યાંય ઠેરતું નથી. હમણાં જ આપણે જોયું ને કે આપણને એમ લાગે કે આપણે સાંભળી રહ્યા છે લેક્ચર, પણ કન્ટિન્યુ આપણું મન બીજે ક્યાં દોડતું હોય છે. ઉચ્છૃંખલ છે, કોઈનું માનતું નથી, દુરાગ્રહી છે, પોતાની જ ચલાવે છે, આવું આ મન છે. અને આવું દુરાગ્રહી મન છે તો આપણે શું કરવું જોઈએ, આવા મનને તો બાંધીને રાખવું જોઈએ. પણ ના, મન ખૂબ બળવાન છે, એને બાંધી શકાતું પણ નથી, અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. અર્જુનજી કહે છે કે જો તમે મને કહો ને વાયુને વશમાં કરી લે, તો ભગવાન વાયુને વશમાં કરી લો, પણ મનને વશમાં કરવું મને નથી લાગતું, મને ખૂબ અઘરું લાગે છે. કારણ કે અર્જુનજી પાસે એવા દિવ્ય અસ્ત્રો હતા, વાયુ અસ્ત્ર હતું, વરુણ અસ્ત્ર હતું. વાયુ અસ્ત્રથી જયારે એ ચાહે ત્યારે આમ તુફાન કહીને આવું તુફાન લઈ આવી શકે, પછી વરુણ અસ્ત્રથી જયારે એ ચાહે ત્યારે વરસાદ આવી શકે, આવા દિવ્ય અસ્ત્ર હતા અર્જુનજી પાસે. તો એ કહે છે કે વાયુને જો તમે કહો તો હું એને વશમાં કરી શકું, પણ મનને વશમાં કરવું મારી માટે તો ખૂબ અઘરું છે. શ્રી ભગવાન ઉવાચ, અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેન ચ ગૃહ્યતે. ભગવાન કહી રહ્યા છે કે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું અત્યંત અઘરું છે. તો જો આપણે જોયું હતું ને કે કૃષ્ણ કેવા છે, તો એક શ્રેષ્ઠ શિક્ષક છે, શ્રેષ્ઠ ગુરુ છે, કારણ કે હંમેશા મહાબાહો પરંતપ એવી રીતે અર્જુનજીને બોલાવે છે. અને બીજું હજી એક અહીંયા ગુણ કયું છે, તો જે કહ્યું છે અર્જુનજીએ કીધું કે ના મને તો ખૂબ અઘરું લાગે છે, તો ભગવાન કહી રહ્યા છે કે હા તારી વાત સાચી છે, સાચું કહી રહ્યું છે તું કે મન તો ખૂબ ચંચળ છે અને એને વશમાં કરવું ખૂબ અઘરું છે, સાચું કહી રહ્યું છે તું, પરંતુ યથાયોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો ભગવાન કહી રહ્યા છે કે અભ્યાસ એનું તો કૌંતેય વૈરાગ્યેન ચ ગૃહ્યતે, કે અભ્યાસ કરીને. ખૂબ આપણે સાંભળ્યું છે ને કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, તો આવા જે કંઈ પણ સ્લોગન છે બધા ભગવદ્ ગીતાથી જ આ બનેલા છે. તો ભગવદ્ ગીતામાં જ આ બધું નોલેજ આપેલું જ છે કે અભ્યાસ કરવાનું. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જો તું અભ્યાસ કરશે અને વૈરાગ્ય, વૈરાગ્ય એટલે કે આપણે કાલ ભક્તિ રસામ સિંધુનું એક શ્લોક પણ લીધું હતું જેમાં સાચું વૈરાગ્ય કહ્યું છે કે જે પણ આપણે ભૌતિક વસ્તુઓની આમ જ પોતાની મેળે આપણે એને મૂકી દઈએ અને જો ભગવાન માટે યુઝ ન કરીએ તો એ અધૂરું વૈરાગ્ય કહેવાય. અસલી વૈરાગ્ય એ છે કે આપણી પાસે જે કંઈ પણ છે એ આપણે કૃષ્ણની સેવામાં લગાવી, તો એને સાચું વૈરાગ્ય કહેવાય છે. તો ભગવાન કહી રહ્યા છે કે અભ્યાસ કરવાથી અને વૈરાગ્યથી આ શક્ય છે, તું કરી શકશે અર્જુન. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એ મારો અભિપ્રાય છે કે જેનું મન અસંયમિત છે, ભગવાન અહીંયા બતાવી રહ્યા છે, તો મન અસંયમિત છે તેની માટે તો દુર્લભ છે, પણ મન જો સંયમમાં હોય ને તો એની સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પછી અર્જુનજીને ફરીથી પ્રશ્ન થાય છે કે અસફળ યોગીની મંઝિલ શું છે.
जो आ योग जे तमे बतावी रह्या छो एमां जो कोई असफल निवड़े जो एटले के प्रयत्न तो कर्यो एने पण जो ए सफल न थई शक्यो तो पछी शुं थाय। तो अहींया अर्जुन जी पूछे छे, अर्जुने कह्युं हे कृष्ण ते असफल योगी नी शीगति थाय छे कि जे शरूआत में आत्म साक्षात्कार की प्रक्रिया ने श्रद्धापूर्वक ग्रहण करे छे परंतु पछी थी भौतिकता ने कारणे तेनमांथी विचलित थई जाय छे अने तेना परिणाम स्वरूपे योग सिद्धि ने पामी शकतो नथी। के शरूआत में कोई ये बताव्यो गुरु नी शरणे गया अने गुरुए आपणने बताव्यो जो तद्विधि प्रणिपातेनो परिप्रश्नेन सेवया, चौथा अध्याय भगवान कीधु हतु 34मा श्लोक में। तो एवी रीते जो आपणे पण गुरु नी शरण में गया अने आपणे गुरु जी ए बताव्यो कारण के एने पोताने सत्य नु दर्शन करेलू छे तो एने जो गुरु जी जो आपणे बताव्यो कि शुं करवानुं छे तो आपणे चार जे नियमो छे एनुं पालन करवानुं छे, मंगला आरती करवानी छे, भोग धरावानुं छे अने जप करवाना छे भगवानना। तो आवो जो आपणे पण गुरुए बताव्यु छे तो शरूआत में आपणे पण एम थाय ने कि हाँ भक्ति योग में आपणे आगळ वधीए तो आपणे पण स्टार्टिंग करीए छे, माळा जप करीए, बधुं करीए जे कंई पण बतावेलुं छे, पण अमुक टाइम एवुं थई जाय कि आ जे माया छे मायाना कारणे भौतिक जगतना गुणोना कारणे आपणे फरीथी विचलित थई जईए तो आपणे जप तो कर्या पण वचमांथी अधूरा मूक्यां तो पछी आपणने शुं थाय कि आपणी शुं गति थशे, अमे तो भोगे न भोगव्या अने आ जे करवा निकळ्या हता भगवत प्राप्ति माटे जे कंई करी रह्या हता ए पण अमारुं तो पूरुं न थयुं तो पछी आपणने ए पण एम थाय ने कि तो आपणी शुं गति थशे। तो जेवी रीते कहेवामां आवे छे ने कि धोबी का कुत्ता न घर का न घाट का, तो एवी तो कोई परिस्थिति नहीं थई जाय अर्जुनजी ने, एम थाय छे कि आम भौतिक जगत में कोई भोग न भोगव्या अने आध्यात्मिक जे उद्देश्य हतुं ए पण पूर्ण न थयुं तो पछी आवा योगीनी शुं गति थाय छे भगवान, ए अर्जुनजी पूछे छे। तो एना जवाब में भगवान बतावी रहे छे कि असफल योगी पुण्यात्मा लोकोना लोकमा अनेक वर्षो सुधी सुख भोगव्या पछी सदाचारी लोकोना अथवा तो गर्भ श्रीमंत लोकोना गुणमा जन्म प्राप्त करे छे। तो आवा जे लोको छे शुं काम विचलित थई जईए आपणे भक्ति मार्ग थी, तो माळा जप करवामांथी कारण के आपण पोताने आपणने भोग भोगववा होय छे एटला माटे आपणे विचलित थई जईए छे। तो भगवान ने एम थाय छे कि भगवान आपणा बधाना हृदयमां परमात्मा स्वरूपे बिराजे छे ने तो भगवान ने एम थाय कि एने भोगो भोगववा छे ने तो चलो एवी व्यवस्था हुं एने करी आपुं छुं। तो उच्चतर लोकमां भगवान कही रह्या छे कि जन्म मळी छे केवा लोकमां, तो स्वर्ग लोक एवा जे उच्च लोक छे ज्यां खूब भोगो आपणे भोगवी शकीए, तो अनंत काळ सुधी त्यां भोग भोगवी शकीए અને પછી શું થાય તો અહીંયા ફરીથી પૃથ્વી ઉપર પણ ગર્ભ શ્રીમંત જે લોકો છે એવા કુટુંબમાં જો આપણને જન્મ મળે તો આપણે આપણી ભક્તિ પૂરી કરી શકીએ। કે જેવી રીતે ફોર્ડ કંપનીના જે માલિક છે આલ્ફ્રેડ ફોર્ડ, તો એવા જે લોકો છે એ કેટલા શ્રીમંત છે, તો એવા કુળમાં જો જન્મ મળે તો પછી એ પોતાની ભક્તિ સારી રીતે કરી શકે છે કારણ કે ભૌતિક જગતમાં કઈ એમને કાર્ય કરવા માટે વધારે પ્રયત્ન કરવું પડતું નથી। આવા જો ગર્ભ શ્રીમંત કુટુંબમાં જન્મ મળે તો એ સારી રીતે પોતાની ભક્તિ ધ્યાનથી કરી શકે છે, એમનું મન વધારે વિચલિત થઈ શકતું નથી કારણ કે ભૌતિક જગતમાં જે છે કે અર્થ પ્રાપ્તિ માટે એમને વધારે પ્રયત્ન કરવાની જરૂર રહેતી નથી। તો આવા કુટુંબમાં જન્મ મળે અથવા તો ઉચ્ચતર લોકમાં જન્મ મળે જ્યાં આપણે ભોગવી લઈએ વસ્તુ, પણ પહેલા જે કરેલી ભક્તિ છે ને ત્યારે આપણી વ્યર્થ થતી નથી। જ્યારે પણ પહેલાના જન્મમાં જો આપણી ભક્તિ હરે કૃષ્ણ જો આપણી ભક્તિ અધૂરી રહી ગઈ, સમજો કે 5% અથવા તો 10% ઉપર આપણી ભક્તિ રહી ગઈ, તો નેક્સ્ટ બર્થમાં જ્યારે પણ આપણે શરૂ કરીશું ને તો 11%થી આપણે શરૂઆત કરીશું। જેટલી પણ ભક્તિ કરી હોય અથવા તો 50% ભક્તિ થઈ છે તો 51%થી આપણે શરૂઆત કરીશું કારણ કે ભક્તિ કરેલી ક્યારે પણ વ્યર્થ થતી નથી, એ કેરી ફોરવર્ડ થાય છે। તો જો અધૂરી રહી ગઈ તો પણ આપણે આગળ પણ એનો ફાયદો છે, આગળના શ્લોકમાં ભગવાન જણાવે છે। અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો એની શું ગતિ થાય કે તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે। ભગવાન કહી રહ્યા છે કે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે। ભગવાન બતાવી રહ્યા છે કે આવા કુળમાં જન્મ મળે જે ભક્તોના ઘરે જન્મ મળે છે, આપણા જે શ્રીલ પ્રભુપાદ છે એમને કેવા કુટુંબમાં જન્મ મળે કે જ્યાં બચપનથી જ એમની રાધા કૃષ્ણની પૂજા એમની ત્યાં થતી હતી, આવા કુટુંબમાં એમને જન્મ મળે છે। અથવા તો પ્રભુપાદજીના જે ગુરુ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને કેવું કુટુંબ મળ્યું તો ભક્તિ વિનોદ ઠાકુરની ત્યાં એમનો જન્મ થયો। ભક્તિ વિનોદ ઠાકુરનું આપણે એક્ઝામ્પલ જોયું હતું ને કર્મયોગમાં કે કેવા કર્મયોગી હતા અને ભક્તિમાં પણ કેટલા ઉન્નત હતા કે આપણા આચાર્ય પરંપરા ગુરુ શિષ્ય પરંપરામાં નહીં આચાર્ય છે। તો આવા કુટુંબમાં જન્મ મળે તો શું થાય, એનાથી બાળપણથી જે એમને ભક્તિ મળી રહે છે
બાળપણથી જ ઘણા છોકરાઓને આપણે જોઈએ ને કે સરસ રીતે ભગવાનની ખૂબ સરસ રીતે પૂજા કરે, ભોગ લગાવે, ખૂબ શ્રદ્ધા હોય છે બાળપણથી જ. તો કારણ કે આગલા જન્મની ભક્તિ અટકી ગઈ હતી તો હવે આગળથી શરૂઆત થાય છે. તો એવી રીતે ભગવાન બતાવી રહ્યા છે કે ભક્તિ યોગમાં પણ તમે આગળ વધશો. તો અહીંયા યોગી એટલે આપણે જનરલી ભક્તિ યોગીની વાત કરી રહ્યા છીએ, કારણ કે આગળ પણ ભગવાન બતાવશે કે યોગ જે છે, યોગનું મુખ્ય ઉદ્દેશ્ય શું છે, એમાં પરિવર્તિત થાય છે. તો જો ભક્તિમાં પણ આપણે આગળ વધીએ છીએ ત્યારે ઘણી વાર જો આપણી ભક્તિ અધૂરી પણ રહી ગઈ તો નેક્સ્ટ બર્થમાં આપણે એના આગળથી શરૂઆત કરીશું. એટલે ક્યારે પણ આ માર્ગ ઉપર જ્યારે પણ આપણે ચાલીએ ત્યારે ક્યારે પણ આપણું નુકસાન થતું નથી. હવે છઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન કહી રહ્યા છે કે યોગી નામ અપી સર્વેષામ મત્કતેનાંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો માં સમયયુક્ત તમો મતઃ. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલું છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. હવે અલગ અલગ જે યોગ પદ્ધતિઓ ભગવાન બતાવે છે, જ્યારે અષ્ટાંગ યોગની પણ વાત કરે છે, બધા યોગીઓની વાત કરે છે, તો ભગવાન શું અહીંયા બતાવી રહ્યા છે કે શ્રદ્ધાવાન ભજતે યો માં, કે શ્રદ્ધાથી જે અત્યંત શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, મારા પરાયણ હોય છે અને પોતાના અંતકરણમાં મનમાં મારું જ ચિંતન કરે છે. ભગવાન જયારે પણ માંગે છે ને ત્યારે મન જ માંગે છે. તો ભગવાન કહી રહ્યા છે કે મારું જ ચિંતન કરે તો આવું જે યોગી છે એ બધા યોગીઓમાં અત્યંત ગાઢ રીતે મારી સાથે સંકળાયેલ હોય છે. અને આ જે અવસ્થા છે એટલે કે ભક્તિ યોગની જે અવસ્થા છે એ સર્વોચ્ચ અવસ્થા છે. આ શ્લોકમાં ભગવાન ક્લિયર કટ બતાવી રહ્યા છે. તો મહાન યોગી કોણ છે? મહાન યોગી એ નથી કે જે બધું છોડીને ચાલ્યો જાય છે. અહીંયા જો આપણે નારદજીને જોઈ શકીએ છીએ. નારદજીને જનરલી આપણે જે ટીવી સિરિયલો જોઈએ છીએ ને તો એમાં કેવું બતાવવામાં આવે છે, નારદજી એવા બિલકુલ પણ નથી જેવા ટીવી સિરિયલમાં બતાવવામાં આવે ને કે અહીંયાથી આ લોકથી તે લોકમાં જાય અને ચુગલી કર્યા કરે, આમની વાત તેમની કહે ને બધામાં ઝઘડા લગાવડાવે. નારદજી આવા બિલકુલ નથી. નારદજી ખૂબ મહાન યોગી છે. જયારે શ્રીમદ ભાગવતમના ક્લાસમાં તમે આવો તો તમને ખબર પડે. શ્રીમદ ભાગવતમ જો તમારી પાસે હોય તો જરૂરથી વાંચશો, અથવા તો સવારે આપણા ક્લાસ ચાલે છે એમાં તમે જરૂરથી પ્રયત્ન કરજો. તો તમને ખબર પડે કે નારદ મુનિને આખી સ્ટોરી આપેલી છે કે આગલા જન્મથી લઈને કેવી રીતે નારદજી બન્યા છે, આખી ડિટેલમાં સ્ટોરી આપેલી છે. તો એટલા મહાન યોગી છે નારદજી. પોતાનું કર્મ તો કરે છે પણ ક્યારે પણ ભગવાનનું નામ જપ છોડતા નથી, એ ભગવાનનું પવિત્ર નામનું સતત રટણ કર્યા કરે છે. આવા મહાન યોગી છે નારદજી. તો અહીંયા આપેલું છે કે એક સીડી આપેલી છે, તો અલગ અલગ સીડીથી આપણે જે છે ભગવાન સુધી પહોંચી શકીએ છીએ. અલગ અલગ એના પ્રકાર છે, કર્મયોગ છે, જ્ઞાન યોગ છે, અષ્ટાંગ યોગ છે. આ બધા અલગ અલગ યોગનું હમણાં સુધીમાં ભગવાને વર્ણન કરેલું છે. બધાથી આપણે ભગવાન સુધી પહોંચી શકીએ પણ સૌથી શ્રેષ્ઠ કયું છે તો ભગવાને પોતે છઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં હમણાં જ આપણે જોયું ને શ્રદ્ધાવાન. તો શ્રદ્ધાવાન ભજતે યોમાં ભગવાન કહી રહ્યા છે. તો બધા યોગીઓમાં શ્રેષ્ઠ એ જ છે જે શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, મારે પરાયણ હોય છે. તો ભક્તિ યોગ એ સૌથી ઊંચું છે અને સૌથી શ્રેષ્ઠ છે કારણ કે ભગવાન પોતે અહીંયા બતાવી રહ્યા છે. તો યોગ એટલે કે આધ્યાત્મિક અભ્યાસ. તો યોગ એટલે કે એ નહીં જે હમણાં આ પિક્ચરમાં આપણે જોયું કે યોગ શું કામ કરે, તો બીજાને હેરાન કરવા માટે કે એનાથી જે કંઈ પણ આપણને પ્રાપ્ત યોગ કરીને, યોગથી ઘણી બધી સિદ્ધિઓ પણ આપણને પ્રાપ્ત થાય છે. પણ આ ભૌતિક જગતની કોઈ ઈચ્છા માટે યોગ કરવું એ યોગનું જે રિયલ મિનિંગ એ નથી. આધ્યાત્મિક મિનિંગ છે યોગનું, ભગવાન સાથે જોડાવવું એ એનું રિયલ મિનિંગ છે. તો જુદા જુદા યોગ યુગો માટે વિવિધ યોગ પ્રથાઓ. તો ભાગવતમમાં બતાવેલું છે કે કૃતેય ધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતે યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલો તદ્ધિરિ કીર્તના. આપણે જોયું હતું ને કે અલગ અલગ યુગ માટે અલગ અલગ યજ્ઞોનો ભાગવતમમાં ઉલ્લેખ આપવામાં આપેલું છે. તો 12મો અધ્યાય 3 સ્કંદ 3 અને 52મો શ્લોક છે આ શ્રીમદ ભાગવતમનો, જેમાં બતાવવામાં આવેલું છે. આપણે પણ ડિટેલમાં જોઈ ગયા હતા કે અલગ અલગ યુગ માટે કયું કયું યજ્ઞ છે. તો પહેલું જે હતું સતયુગ, કારણ કે લાખ વર્ષ સુધી મનુષ્યનો જીવનકાળ હતું તો ત્યારે હજારો હજારો વર્ષ સુધી કર્દમ મુનિ કરે છે, 10,000 વર્ષ સુધી તપસ્યા કરે છે.
અને ધ્રુવ મહારાજ નું પણ જોયું હતું કે ભગવાન એમને આપે છે આશીર્વાદ કે 36,000 વર્ષ સુધી તું આ પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. તો આવી રીતે, કારણ કે એ સમયમાં કેવું હતું, 1,00,000 વર્ષનું આયુષ્ય હતું, એમની માટે પોસિબલ હતું ધ્યાન યોગ થી ભગવાનને પ્રાપ્ત કરવાનું. ખૂબ તપસ્યા કરતા ખૂબ વર્ષો સુધી કરી શકતા હતા. પછી આવ્યો ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં શું હતું, તો સ્વાહા સ્વાહા વાળું યજ્ઞ. પણ આજકાલ આપણી માટે એ પોસિબલ નથી, કારણ કે એની માટે આપણે જોયું હતું કે બ્રાહ્મણો કેવા હોવા જોઈએ, જે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે એમની પોતાની સાધના એટલી હોવી જોઈએ કે જે પોતાની સાધનાના બળે આપણી મનોકામના પૂરી કરાવી શકે. તો શુદ્ધ સામગ્રી હોવી જોઈએ, જે સમિત આપણે વાપરીએ છીએ એ શુદ્ધ હોવા જોઈએ, સ્થાન શુદ્ધ હોવું જોઈએ. આ બધું કલયુગમાં પોસિબલ નથી. અને દ્વાપર યુગમાં હતું કે અર્ચા વિગ્રહ પૂજા, કારણ કે મંદિરો મોટા મોટા હતા અને મકાનો નાના હતા, તો લોકો ત્યાં જઈને અર્ચા વિગ્રહની પૂજા કરતા હતા. અને હવે કલયુગ માટે કીધેલું છે કે હરિનામનું કીર્તન કરવાનું. આજ યોગ શ્રીમદ ભાગવતમાં આપેલું છે. અહીંયા આ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો કે સતયુગમાં વિષ્ણુનું ધ્યાન 1,000 વર્ષ સુધી કરી શકતા હતા, કારણ કે 1,00,000 વર્ષનું આયુષ્ય હતું. પછી 1-1 મિંડું જે છે ઓછું થઈ જાય છે. પછી 10,000 વર્ષનું રહે છે ત્રેતા યુગમાં, તો યજ્ઞ કરી શકતા હતા. દ્વાપર યુગમાં 1,000 વર્ષનું હતું, તો ત્યાં મંદિરમાં અર્ચા વિગ્રહ. અને હમણાં કલયુગમાં 100 વર્ષને, હમણાં તો આપણે જોઈ શકીએ તો 100 વર્ષ સુધી પણ કોઈ જીવી શકતું નથી જનરલી. તો કલયુગ માટે શું આપેલું છે, એટલે કે હમણાં આપણે કલયુગમાં છીએ, તો પ્રભુના પવિત્ર નામનો જપ. તો ઘણી વાર તમને થઈ શકે કે આ હરિકૃષ્ણ મંત્ર શું કામ, તો એના રેફરન્સ હવે આપણે જોઈશું કે શાસ્ત્રના સંદર્ભથી આપણે જોઈશું કે જપ માટે ભગવાનના પવિત્ર નામો. તો શાસ્ત્રીય સંદર્ભ કલી સંતરણ ઉપનિષદમાં આપેલું છે કે ઇતિ ષોડશકમ નામનામ કલી કલ્મષ નાશનમ નતઃ પરતરોપ્રાય સર્વ વેદેષુ દૃશ્યતે. તો બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. શાસ્ત્રીય સંદર્ભ આપણે જોઈ રહ્યા છીએ કે કોઈને એમ થાય ને કે મનથી તમે આ લઈ આવ્યા છો, ક્યાંથી આ મંત્રનું તમે કહી રહ્યા છો કે હરે કૃષ્ણ મંત્ર શું કામ, તો એના માટે આપણે જોઈ રહ્યા છીએ કે કયા કયા શાસ્ત્રમાં ક્યાં ક્યાં એનો સંદર્ભ આપેલું છે. તો આ કલિસંતરણ ઉપનિષદનો શ્લોક તમારી સમક્ષ છે. એની પાછળ છે કે નારાયણ સંહિતા. નારાયણ સંહિતામાં આપેલું છે કે કલયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનો જપ કરવો જોઈએ. પછી શ્રી ચૈતન્ય ચરિતામૃત આદિ લીલા 17.21માં આપેલું છે, હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. કલ અને દંભના આ યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામોનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો આ કલયુગમાંથી જો આપણને ઉગરવું હોય તો એક જ રસ્તો છે કે હરિનામ. પછી આપવામાં આવેલું છે કે શ્રીમદ ભાગવતમનું સ્કંદ 12:3-51 શ્લોક. કલે નિર્દોષ નિધે રાજન્નસ્તિ એકો મહાન ગુણ કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ રજેત. હે રાજા, કલયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ પણ છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રોનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. કે કલયુગમાં તો આપણે જોઈ શકીએ કે કેટલા દોષો દોષો છે આપણી આજુબાજુ, પણ એનો એક સૌથી મોટો ફાયદો એ છે કે કેવળ હરે કૃષ્ણ મહામંત્રના જપ કરીને જ આપણે ભગવત ધામ સુધી, જે આપણો અલ્ટિમેટ ગોલ છે, ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. પછી આ બધા તો અલગ અલગ શાસ્ત્ર જોયા આપણે, પણ ભગવદ ગીતામાં જ આગળ આપણે જોઈશું કે 10મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. તો ભગવાન પોતે કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, એટલે આપણે ભગવાનના પવિત્ર નામનું જપ જરૂરથી કરવું જોઈએ. તો કયો મંત્ર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જે ચૈતન્ય મહાપ્રભુએ આ નામ સંકીર્તન યજ્ઞ ચલાવ્યું હતું અને શ્રીલા પ્રભુપાદજીએ એને ખૂબ આગળ વધાર્યો, અને આ જ રીતે આપણે આ મંત્રનો જપ કરવાનો છે. તો પછી
आ जप केवी रीते करवानो आपणे प्रश्न थई शके। तो आपणे जोयुं छे आपणे मंत्र चालू पण करी दीधा छे। तो हरे कृष्ण महामंत्रनो जप शुरू करता पहेला जे आपणे पंचतत्व मंत्र बोलीए छीए ने, जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद, ए मंत्रनो आपणे उच्चारण करवानो छे। अने एना पाछळ आपणे आ पंचतत्व मंत्र तमने चेट बॉक्स में पण जे तमारो ग्रुप छे एमां पण तमने मळी रहेशे। तो केवी रीते उच्चारण करवानुं छे, पछी हरे कृष्ण महामंत्र नुं दरेक मणका उपर एक मणका उपर एक आखो जप आवी रीते आपणे 108 पालानी जे माळा होय छे पूरी माळा उपर आवी रीतना आपणे जप करवानुं छे। पछी जो वधारे आपणने जप करवा होय एक माळा करता वधारे तो सुमेरु मणकाने आपणे क्यारे पण पार करता नथी। ज्या जे मणका उपर आपणुं फिनिश थई छे माळा जप करवानी ए ज मणकाथी स्टार्ट करवानुं छे, फरीथी माळा ने फेरवी लेवानी छे। जे सुमेरु मणको छे एने क्रॉस नथी करवानो। अने केवी रीते करवाना छे तो आपणे पोताने संभळाय आवी रीते आपणे करवाना छे, एटले के जोरथी बोलवानुं छे। आपणे जो मोढाथी बोलवानुं छे अने पोताना कानथी संभळाय एटला जोरथी उच्चारण करवानुं छे। दरेक नामनुं स्पष्ट उच्चारण करवानुं छे। કે આપણે બોલીએ છીએ ઘણી વખત એવું થઈ જાય કે હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, તો અમુક જે નામો છે એ અધૂરા રહી જાય છે, અધૂરો એમનું ઉચ્ચારણ થાય છે। તો કેવી રીતે ઉચ્ચારણ કરવાનું છે કે દરેક જે એક એક નામ છે ભગવાનનું, એક એક શબ્દ છે એનું ક્લિયર ઉચ્ચારણ, સ્પષ્ટ ઉચ્ચારણ થાય એવી રીતે કરવાનું છે। પછી જપ કરવા માટે ડોઝ શું છે, શું કરવાનું છે, આદર ભક્તિ અને એકાગ્રતા સાથે જપ કરવાના છે। આપણે જયારે પણ જપ કરવા બેસીએ છીએ તો એના માટે આપણે ખૂબ આદર હોવું જોઈએ, ખૂબ શ્રદ્ધા હોવી જોઈએ, ભક્તિ હોવી જોઈએ, આવી રીતના જપ કરવાના છે। હજી શું છે ડોઝમાં, તો કોઈ પણ જગ્યાએ બેસીને તમે આ મંત્રનો જપ કરી શકો છો, અને કોઈ પણ દિશામાં મોઢું રાખીને। ઘણી વખત એમ થાય કે દક્ષિણ દિશા છે તો આ દિશામાં મોઢું રાખીએ કે ઉત્તર દિશામાં મોઢું રાખીએ, આવું કોઈ એમાં નિયમ નથી। કોઈ પણ દિશામાં તમે મોઢું રાખીને કરી શકો છો, કોઈ પણ સમયે કરી શકો છો। આવું નથી કે દિવસે જ કરવાનું, સાંજે જ કરવાનું, આવું કઈ પર્ટિક્યુલર નથી। પણ જો તમે બ્રાહ્મ મુહૂર્તમાં કરી શકો તો એ ખૂબ જ શ્રેષ્ઠ કહેવાય છે। પણ હજી આપણે સ્ટાર્ટિંગમાં છીએ એટલી હજી આપણામાં શુદ્ધતા આવી નથી, તો આપણે ક્યારે પણ આ મંત્રનો જપ કરી શકીએ છીએ। જરૂરથી હરિનામ જે છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ આપણે શરૂઆત તો કરી જ દેવી જોઈએ, પછી ધીરે ધીરે આપણામાં શુદ્ધતા આવતી જાય છે અને ધીરે ધીરે આપણે ટ્રાય કરી શકીએ કે આપણે બ્રહ્મ મુહૂર્તમાં પણ માળા જપ કરી શકીએ। હજી ડોઝમાં શું છે કે આવું કઈ નથી કે સ્નાન કરીને જ આ મંત્રનું જાપ કરવું છે, કારણ કે વૈદિક મંત્રો એવા હોય છે ને ઘણા બધા, જેમાં ઘણા બધા રૂલ્સ હોય, ઘણા મંત્રો એવા હોય છે કે જે ગુરુ આપે છે શિષ્યના કાનમાં, અને પછી એનું ઉચ્ચારણ જોરથી કરવાનું હોતું નથી, પોતાને સંભળાય એટલે કે મનમાં જ એનું, કોઈને સંભળાય નહીં, કોઈને ખબર ન પડે એવી રીતે મંત્ર કરવાનું હોય છે। પણ ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે એ મંત્ર શું કામનું જે બીજાનો ઉદ્ધાર ન કરી શકે। તો જયારે આપણે આ મંત્રનો જાપ કરીએ છીએ ને ત્યારે આપણી આજુબાજુ જે કોઈ પણ સાંભળે છે એનું પણ જરૂરથી ઉદ્ધાર થાય છે। જે અથવા તો શ્રીમદ ભાગવતમના ક્લાસમાં કહે છે ધર્મેશ પ્રભુજી કે આપણી આજુબાજુ જે નાના નાના જીવ જંતુઓ છે, કીડીઓ છે, એ પણ જો સાંભળે તો એમનું પણ કલ્યાણ થાય છે, એમનું પણ ઉદ્ધાર થાય છે। તો આવો કોઈ રોલ નથી કે સ્નાન કરીને જ કરવાનું, તો આપણે સ્નાન કર્યા વગર પણ આ મંત્રનો જાપ કરી શકીએ છીએ। કારણ કે ચૈતન્ય મહાપ્રભુને ખબર હતી કે કલયુગના માણસો ક્યારે બ્રહ્મ મુહૂર્તમાં ક્યારે ઉઠશે અને ક્યારે સ્નાન કરીને પછી શુદ્ધ થઈને પવિત્ર થઈને ભગવાનનું સ્મરણ કરશે, એટલે એમણે આપણી માટે આ ખૂબ કૃપા કરી છે ચૈતન્ય મહાપ્રભુએ કે આપણને આ મંત્ર આપ્યું છે। પછી હજી ડોઝમાં છે કે ગણતરી રાખીને જપ કરવાની ભલામણ કરવામાં આવી છે કે જેટલા પણ આપણે મંત્ર કરીએ છીએ એ કાઉન્ટિંગ ઉપર કરીએ છીએ કે એક માળા થઈ, બે માળા થઈ, અને પ્રાધાન્ય જેને આપવામાં આવે છે તો તુલસીની માળા ઉપર આ મંત્રનું જપ કરવું જોઈએ। 108 પાલાવાળી જે હોય છે ને તુલસી મણકાવાળી જે તુલસીની માળા, એના ઉપર આ મંત્રનું જપ કરવું જોઈએ। હવે આપણે જોઈશું ડોન્ટ્સ, શું નથી કરવાનું। તો માળા જપ કરતી વખતે એક જ ભાગનો જપ કરવાનો નથી કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એક જ ભાગ છો તો આવા એક જ ભાગનો જપ કરવાનો નથી, અને કોઈએ પણ જપમાળામાં સુમેરુ મણકાને પાર કરવાનો નથી। આ જે હોય છે ને સુમેરુ મણકો ઉપર, તો આને આપણે પાર કરવાનું નથી। જ્યારે મેં તમને કીધું ને કે અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી માળા અને અહીંયા આપણે જયારે ફિનિશ થઈ તો ક્રોસ કરીને ત્યાં નથી જવાનું, ફેરવી દેવાની છે માળા। બીજો જો આપણે રાઉન્ડ સ્ટાર્ટ કરીએ છીએ, ફેરવી દેવાની ને, જે લાસ્ટ મણકો હતો એને ફર્સ્ટ મણકો બનાવીને ફરીથી માળા જપ સ્ટાર્ટ કરવાનું છે। જયારે નવી માળા એટલે કે બીજો રાઉન્ડ શરૂ કરીએ છીએ
ત્યારે ફરીથી પંચતત્વ મંત્ર જે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય એ મંત્ર જે છે પંચતત્વ મંત્ર એનું ફરીથી એકવાર ઉચ્ચારણ કરવાનું છે અને પછી હરે કૃષ્ણ મહામંત્રથી બીજી માળા સ્ટાર્ટ કરવાની છે. હજી ડોન્ટ્સમાં છે કે પુસ્તક વાંચતી વખતે અથવા તો ન્યૂઝપેપર વાંચતી વખતે અથવા તો ટીવી જોતી વખતે જપ કરવાનું નથી. તો આપણું મન ભગવાનમાં કેવી રીતે લાગશે? આપણે જોયું ને કે ભગવાન જયારે પણ માંગે છે અર્જુનજી પાસે ત્યારે મન માંગે છે, તો મન ભગવાનમાં લગાડવાનું છે. એટલા માટે આપણે આ જે જયારે જપ કરીએ છીએ ત્યારે એને પણ ગૌમુખીની અંદર માળા રાખીને કરીએ છીએ. કારણ કે આપણે જો હાથમાં માળા હોય તો કન્ટિન્યુ ધ્યાન એમાં જાય. બીજા પણ કારણો છે એના, પણ આ પણ એક કારણ છે કે ધ્યાન આપણું જાય કે કેટલી માળા રહી કેટલી માળા રહી. આવી રીતે તો મન આપણું પછી ભગવાનમાં ન લાગે. તો આપણે કોઈ બીજો કામ કરતી વખતે માળા નથી કરવાની, એક જગ્યા ઉપર શાંતિથી બેસીને ભગવાનનું નામ સ્મરણ કરવાનું છે, મન ભગવાનમાં લગાડવાનું છે. તો જપ કરવાથી હવે આપણને થાય કે ફાયદો શું થશે? જપ તો કરી લઈએ પણ ફાયદો શું થશે? તો પાપની જેટલી પ્રતિક્રિયાઓ છે એમાંથી આપણને મુક્તિ મળશે. કારણ કે આપણે કર્મયોગમાં જોયું ને કે અનંત જન્મોના જે આપણા કર્મો છે એનું ફળ આપણે, એવું જરૂરી નથી કે આ અર્થમાં જ એક જન્મના ફળ બધા ભોગવી લીધા. અનંત જન્મોથી કેટલીક યોનિઓ ફરીને પછી આપણને આ મનુષ્ય દેહમાં મનુષ્ય શરીર મળે છે. તો કેટલીક યોનિઓમાંથી ફરીને આવ્યા છીએ તો કેટલી બધી આપણને આપણા પાપ કર્મો પણ એટલા જ છે. તો એ બધામાંથી આપણને મુક્તિ મળી શકે છે. અનિચ્છનીય એટલે કે ખરાબ જે પણ આદતો છે, એડિક્શન છે, એનાથી આપણને છુટકારો મળી શકે છે. આપણી વર્તમાન સ્થિતિમાં આપણે કોઈ પણ તરંગી વિચારો અને ઈચ્છાઓના ગુલામ છીએ. હમણાં આપણે કલયુગમાં છીએ તો આપણે બહુ જ આજુબાજુ પણ એવો માહોલ હોય છે. તો આપણે જોઈએ છીએ ને કે ઘણા લોકો યંગસ્ટર વધારે કરીને એડિક્શનમાં ફસાઈ જાય છે. તો આ મંત્રના જપથી આપણે એડિક્શનમાંથી પણ ઓવરકમ કરીને નીકળી શકીએ છીએ. કારણ કે પ્રભુપાદજી આ મંત્રના જે બળ છે, પ્રભુપાદજીને ખબર હતી કે ભગવાનના નામમાં કેટલી શક્તિ છે. તો આ મંત્રથી જ કેવળ હિપ્પીઓને જે છે શુદ્ધ ભક્તમાં પરિવર્તિત કરી દીધું હતું. તો એ મંત્રમાં એટલી શક્તિ છે કે જે હિપ્પીઓ દિવસ અને રાત્રો જે એડિક્શનમાં ફસાયેલા હતા, એમાં ડૂબેલા હતા, એમાંથી નીકળીને પછી શુદ્ધ ભક્ત બની ગયા. તો એવી રીતે આ મંત્રને જો આપણે પણ જપ કરીએ તો આપણામાં જે કંઈ પણ ખૂટેવો છે એનાથી આપણે જરૂરથી છૂટી શકીએ છીએ. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં પણ પ્રભુજી એક દાખલો આપે છે કે નામનિષ્ઠદાસ પ્રભુજીની પાસે એક ભક્ત એક આમ આવતા હતા, ડિવોટી હતા, એ દાન કરતા હતા પણ નામ જપનો નહોતા કરતા. તો એમને એને અલ્કોહોલિક હતા, એમને અલ્કોહોલની ખૂબ એડિક્શન હતી. તો નામનિષ્ઠદાસ પ્રભુજીને કે ના એના વગર તો હું ન રહી શકું, એ તો મને રોજ કરવા માટે જોઈએ છે. તો નામનિષ્ઠદાસ પ્રભુજી એમને કહે છે કે તમે એક માળાનો જપ શરૂ કરો. તો એ કહે છે કે ઠીક છે, એક માળાનો જપ હું કરી શકું. તો હરે કૃષ્ણ મહામંત્રના એક માળાની જપ શરૂ કરે છે. પછી ધીરે ધીરે શું થાય છે કે જયારે એ જતા હતા ને કે ડ્રિંક કરવા માટે, તો એમના મિત્રો સાથે બેસવાનું એમને ગમતું નહોતું. એ આવીને નામનિષ્ઠદાસ પ્રભુજીને કહે છે કે મને હવે એ સંગત જ ગમતી નથી, એ લોકો ત્યાં બેસીને જે વાતો કરે છે મને ત્યાં જવાનું નથી ગમતું. તો ધીરે ધીરે એ લોકોમાં જવાનું બંધ કરી દીધું અને એ ગ્રેજ્યુઅલી ધીરે ધીરે એવું થયું કે એમની એ આદત જેના વગર એ પોતે કહેતા હતા, પોતે એક્સેપ્ટ કરતા હતા કે ન રહી શકે, એ એડિક્શનમાંથી એ નીકળી ગયા. તો એટલી શક્તિ છે, એ કેવળ એક જ માળાનું જપ કરતા હતા. તો ભગવાનના નામમાં એટલી શક્તિ છે કે એ આપણને આપણા પાપ કર્મથી મુક્તિ અપાવી શકે અને જે કઈ પણ આપણી કુટેવો છે એમાંથી પણ આપણે મુક્તિ અપાવી શકે છે. ચિંતા અને તાણથી મુક્તિ મળી શકે છે. આજકાલ તો આપણે કલયુગમાં છીએ તો એવું કોઈ વ્યક્તિ આપણને ના મળે જો સ્ટ્રેસમાં ન હોય. પણ અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો કે ભક્તો ભગવાનના કેવા છે, ભગવાનનું નામનું સંકીર્તન કરે છે અને સદૈવ આનંદમાં રહે છે. મનની શાંતિ મળી શકે છે. તો હરે કૃષ્ણ મંત્રનો જ્યારે ડિવોટીસ કરે છે, કીર્તન કરે છે, એના પર નૃત્ય કરે છે, તો કેટલા આનંદિત છે આપણે આપણે જોઈ શકીએ. કારણ કે ભગવાનનું સ્વરૂપ છે ને સચ્ચિત અને આનંદ. તો ભગવાનના નામનું, નામ અને નામીમાં કોઈ ભેદ નથી, આપણે જોયું હતું ને. તો ભગવાનના નામનું જયારે આપણે ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે આપણને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. વાસ્તવિક સુખ, જે રિયલ સુખ છે, આપણે રિયલ હેપીનેસ છે, એ આપણને પ્રાપ્ત થઈ શકે. બોધ થઈ જાય છે, બોધ પ્રાપ્ત થાય આપણને, આપણા જીવનનું લક્ષ્ય ખબર પડી જાય. હરે કૃષ્ણના જાપ વિશે હવે લોકો શું કહે છે? હવે આપણે શાસ્ત્રોમાં તો સંદર્ભો જોયા, કયા કયા શાસ્ત્રોમાં બતાવેલું છે કે હરિનામથી આપણો ઉદ્ધાર થશે. હવે લોકો જે છે આપણી આજુબાજુ એ શું કહી રહ્યા છે? તો જ્યોર્જ હેરિસન કહે છે કે તે ખરેખર ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે.
જે લોકોએ આ મંત્રનો જાપ કર્યું છે અને એમને પોતાના લાઈફમાં પરિવર્તન આવ્યા છે એના બળ ઉપર એના આધારિત લોકોએ પોતાના અભિપ્રાય આપેલા છે. હવે જીન કલોડે હલીએ એ કોણ છે? તો સૌથી નાના ડાયરેક્ટર છે, ફ્રાન્સના છે. તો એ 29 વર્ષીય એ શું કહી રહ્યા છે આ મંત્રના વિશે? જ્યારે મેં હરિકૃષ્ણનો જાપ કરવાનું શરૂ કર્યું ત્યારે મારા માટે બધું જ થવા લાગ્યું. તો એમને એમ થયું કે બધું મારી માટે પોસિબલ થતું જાય છે. હવે આલ્બર્ટ બ્રશ ફોર્ડ, જે ફોર્ડ કંપનીના માલિક છે આપણે જોયું ને, પછી એમનું હમણાંનું નામ છે અમરીશ પ્રભુજી, અને એ માયાપુરનું જે વિશ્વમાં સૌથી મોટો મંદિર બની રહ્યું છે કૃષ્ણ ભગવાનનું, એના એ પ્રેસિડેન્ટ છે. તો દીક્ષા લીધી છે એમણે, તો દીક્ષા પછીનું એમનું નામ અમરીશ પ્રભુજી છે. હરે કૃષ્ણનો જાપ મારા જીવનમાં જબરદસ્ત અસર કરી છે. એ પોતે 16 રાઉન્ડ રોજ કરે છે અને એ કહી રહ્યા છે કે આ મંત્રનો જાપ કરવાથી મારા જીવનમાં ખૂબ જ જબરદસ્ત પરિવર્તન થયા છે. એનડી દેસાઈ અગ્રણી ભારતીય ઉદ્યોગપતિ છે. તો એ કહી રહ્યા છે કે હું ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જપ કરું છું અને મને ક્યારેય આનાથી વધુ આનંદદાયક મળ્યું નથી. એ જે ઉદ્યોગપતિ છે એ પોતે જણાવી રહ્યા છે કે ઘણા વર્ષોથી જપ કરી રહ્યા છે અને એ જપ કરીને એમને જે આનંદની અનુભૂતિ થઈ છે એ બીજી કોઈ વસ્તુથી નથી થઈ. ઋષિકેશ મફતલાલ, સીઈઓ ઓફ મફતલાલ ફેબ્રિક્સ, એ કહી રહ્યા છે કે હરે કૃષ્ણનો જાપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચડાવોનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. પછી એને સ્કોફ્સ, ડચ મોડલ, ડચ દેશની એ મોડલ હતી, એ કહી રહી છે કે જાપ મને ખરાબ ટેવ છોડી દેવામાં મદદ કરી છે, તેના તે મારી વસ્તુઓની દ્રષ્ટિ બદલાઈ ગઈ છે. હવે બંને પિક્ચર્સમાં એ સેમ જ મોડલ છે. તો પહેલા પિક્ચરમાં તમે જોઈ શકો છો અને બીજા પિક્ચરમાં જયારે હરે કૃષ્ણ મહામંત્રથી એની બધી કુટેવો જે હતી એ પોતે કહી રહી છે કે એનાથી એને મુક્તિ મળી છે અને પછી કેવી રીતે સાડી પહેરતી થઈ ગઈ અને શુદ્ધ ભક્ત ભગવાનના બની ગયા. તો વિકી ઓવર્ટન એ પણ યુરોપની ખૂબ પ્રખ્યાત મોડલ છે. એમનું પણ તમે જોઈ શકો છો કે ટ્રાન્સફોર્મેશન કેવું થયું છે. પહેલા એ મોડલ હતા અને પછી ભગવાનના શુદ્ધ ભક્ત બની ગયા, સાડી પહેરતા થઈ ગયા. તો હરે કૃષ્ણનો જાપ કરવાનું શરૂ કરીને હું જબરદસ્ત ખુશી અનુભવું છું. બ્રુસ ક્લિનબર્ગ, નવસેના અધિકારી, એ કહી રહ્યા છે કે જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી છે. હરે કૃષ્ણ ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પછી અને મહામંત્રનો જાપ કર્યા પછી એમનો જે જીવન પ્રત્યેનો જે દ્રષ્ટિકોણ હતું એ વધારે તેજસ્વી બની ગયું છે. માર્કો પેરીની કહી રહ્યા છે, જે ઇટાલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે, એ કહી રહ્યા છે કે જાપ મને ભગવાનની નજીક લાગે છે. જ્યારે હું જાપ કરું છું ને ત્યારે હું એવું લાગે છે મને કે હું ભગવાનની ખૂબ નજીક છું. હવે ડેવિડ વુલ, જે ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટી ખાતે સામાજિક સેવા કાર્યક્રમના માસ્ટર છે અને હરે કૃષ્ણ મહામંત્રના જાપની અસરોનો અભ્યાસ કરવા માટે સંશોધક છે, એ રિસર્ચ કરે છે, એ કહી રહ્યા છે કે મહામંત્ર તણાવ, હતાશા અને અજ્ઞાનતાના મોડને નોંધપાત્ર રીતે ઘટાડે છે અને સારાપણાની રીતમાં નોંધપાત્ર વધારો કરે છે. પોલ બ્લેયર, જે પ્રિન્ટિંગ એક્ઝિક્યુટિવ છે, એ કહી રહ્યા છે કે જ્યારે હું તણાવમાં હોઉં છું ત્યારે હું ગીત ગાઉં છું. તે વસ્તુ એ છે કે જે મારી બેટરીને રિચાર્જ કરે છે, તે મારું મન સાફ કરે છે અને મને ફરી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. ગીત ગાઉં છું એટલે કે હરે કૃષ્ણ મહામંત્રનું એ કીર્તન કરે છે. શ્રીમતી સેલી રેલી, એ વેપારી છે, એ કહે છે કે જ્યારે હું નર્વસ હોઉં છું ત્યારે મને મંત્રોચ્ચાર ખૂબ જ શાંત લાગે છે, હું નાની નાની બાબતોમાં ડગમગતો નથી. રમેશલાલ, જે ટોરેન્ટો હેલ્થ સ્પાના માલિક છે, એ કહે છે કે હરે કૃષ્ણનો જાપ કરવો અને કૃષ્ણ ચેતના પર અધિકૃત પુસ્તકો વાંચવાથી મને ખૂબ શાંતિ મળી છે. તો હવે આપણે જોયું કે અલગ અલગ લોકો જે પોતાની ફિલ્ડમાં ખૂબ સક્સેસફુલ છે એ લોકોનો અભિપ્રાય શું હતું હરે કૃષ્ણ મહામંત્રના જપને લઈને. કારણ કે ઘણીવાર આપણે બધા અલગ અલગ ફિલ્ડથી આવ્યા છીએ તો અને આપણી બધાની શ્રદ્ધા પણ અલગ અલગ લેવલની હોય છે, તો આપણને એમ થાય ને કે શું કામ હરે કૃષ્ણ જ મંત્ર કરીએ, અમે તો બીજો મંત્ર કરીએ છીએ, તો એ નથી કરવાનું. નામાના ઇષ્ટદાસ પ્રભુજી જે છે એ કહે છે કે આપણે તોડવાનું નથી, જોડવાનું છે. તો જે કંઈ પણ તમે કરી રહ્યા છો એ તમે કરો, એની સાથે સાથે હરે કૃષ્ણ મહામંત્રની એક માળા તમે તમારી લાઈફમાં એડ કરો. તો આપણે બધે તો હમણાં લેવલ 1 ચાલી રહ્યું છે, તો આપણે બધા એક સાથે માળા જપ કરીએ છીએ ક્લાસ જયારે આપણું પૂરું થાય છે ત્યારે. પણ આ જયારે ક્લાસ આપણું ફિનિશ થશે એની પાછળ પણ તમે કન્ટિન્યુ રાખજો, એટલીસ્ટ એક માળા જપ તમે કરવાની જરૂરથી ટ્રાય કરજો. તો હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરો અને ખુશ રહો. તો હવે એટલા બધા ફાયદા આપણે આ હરે કૃષ્ણ મહામંત્રના જોયા છે,
તો હવે આપણે બધા ભગવાન પાસે શરણાગતિ સ્વીકારીએ, બંને હાથ ઊંચા કરીએ અને એક સાથ હરે કૃષ્ણ મહામંત્ર નો જપ કરીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધાએ ખૂબ શાંતિથી મને સાંભળ્યું છે. હવે કોઈને પ્રશ્ન હોય તો તમે માળા જપની પાછળ પૂછી શકો છો. તો એનાથી પહેલા આપણે હમણાં જ જોયું છે ને મંત્ર જાપના કેટલા ફાયદા છે, તો આપણે બધા સાથે મળીને એક માળા જપ કરીશું. સૌ પ્રથમ આપણે પંચતત્વ મંત્ર બોલીશું. હરે કૃષ્ણ પ્રભુજી, રેકોર્ડિંગ સ્ટોપ કરી દેજો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી.